નમસ્કાર મિત્રો, હું પ્રશાંત માવાણી, સ્ટડી આઈક્યુ ગુજરાતીમાં આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત કરું છું. આજે 13 ડિસેમ્બર 2019 છે અને આજે આપણે ગુજરાત સ્પેસિફિક વર્તમાન પ્રવાહો ઉપર, કરંટ અફેર્સ ઉપર વિસ્તારથી ચર્ચા કરશું. આજનો પહેલો ટોપિક છે સ્ટેટ વાઇલ્ડ લાઈફ. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે સ્ટેટ વાઇલ્ડ લાઈફ બોર્ડની 18મી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં રેવન્યુ વિસ્તારમાં પકડાયેલ દીપડાઓને જ્યારે છોડવામાં આવશે ત્યારે તેમને રેડિયો કોલર ફિટ કરીને છોડવામાં આવશે, આવો એક ડિસિઝન જે છે એ લેવામાં આવેલો હતો. તાજેતરમાં તમે છાપામાં વાંચ્યું હશે કે ઘણા બધા ઇન્સિડન્ટ્સ આપણને જોવા મળે છે કે દીપડાઓ અને માણસો વચ્ચે કોન્ફ્લિક્ટ ઘણા બધા ઊભા થાય છે. ઘણા બધા દીપડાઓ જે છે એ માણસો ઉપર એટેક કરે છે, ઘણા લોકોને સિરિયસ ઇન્જરીઝ થાય છે અને ઘણા લોકોની મૃત્યુ પણ થાય છે. તો આ જ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આ ડિસિઝન લેવામાં આવેલું છે. આ સિવાય કેન્દ્ર સરકારની જરૂરી પરવાનગી પણ ગુજરાત સરકારને મળી ગઈ છે કે ગુજરાતમાં દીપડાની વધતી વસ્તીના નિયંત્રણ માટે સ્ટેરિલાઇઝેશન પ્રક્રિયા હાથ ધરાશે. મેલ અને ફિમેલ લેપર્ડ્સ, એટલે કે નર અને માદા જે લેપર્ડ્સ છે એની પોપ્યુલેશનને કંટ્રોલ કરવા માટે સ્ટેરિલાઇઝેશનનો ઉપયોગ કરવામાં આવશે. પછી વાત કરીએ ધોરાડ ઘડમોર વિશે, જેને આપણે અંગ્રેજીમાં ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ નામનું જે પક્ષી છે એની સંખ્યા લગભગ ખત્મ, અથવા તો તમે કહી શકો કે વિલુપ્ત થવાની કગાર ઉપર છે આ પક્ષી. તો રાજ્યમાં આજે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડની પ્રજાતિના પક્ષીના સંવર્ધન માટે સ્ટેટ ઓફ ધી આર્ટ, સ્ટેટ ઓફ ધી આર્ટ એટલે શું, સ્ટેટ ઓફ ધી આર્ટ એટલે કે લેટેસ્ટ, એકદમ લેટેસ્ટ ટેકનોલોજી વાળી કોઈ વસ્તુ હોય તો એને સ્ટેટ ઓફ ધી આર્ટ અંગ્રેજીમાં કહેવાય છે. તો સ્ટેટ ઓફ ધી આર્ટ બ્રીડિંગ સેન્ટર PPP એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ ધોરણ ઉપર ઊભું કરવા માટે મુખ્યમંત્રીએ વન વિભાગને સૂચન કર્યું હતું. કચ્છની અંદર એક મોટો ઇસ્યુ જે આપણને જોવા મળે છે આ ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડને લઈને એ છે કે આ જે ઇલેક્ટ્રિક વાયર્સ છે, વીજ વાયરથી થતા અકસ્માતને કારણે ઘણા બધા જે આ ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ છે આ પક્ષીઓનું મૃત્યુ થાય છે. તો હવે વન વિભાગ જે છે એ આ જે આપણને થાંભલાઓ અને એની ઉપરથી જે ઇલેક્ટ્રિક તાર છે તો એને અંડરગ્રાઉન્ડ કરવાની, જે વાયરિંગને અંડરગ્રાઉન્ડ કરવાની જે એક પ્રોસેસ છે એ પણ હાથ ધરશે, અથવા તો ધરવી જોઈએ એવી મુખ્યમંત્રીએ ને સલાહ આપી છે, સૂચન આપેલું છે. રાજ્યમાં 2020માં સિંહ વસ્તી ગણતરીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી પ્રથમવાર સાયન્ટિફિક વસ્તી ગણતરી કરવામાં આવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, રાઈટ, MCQ આવો પૂછાઈ શકે તમને એક્ઝામિનેશનની અંદર. કે તાજેતરમાં ગુજરાત ગવર્મેન્ટે, ગુજરાત સરકારે એવો નિર્ણય લીધો છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એક પ્રાણીની અથવા તો કોઈ પક્ષી અથવા તો કોઈ પ્રાણીની વસ્તી ગણતરી કરવાનો ગુજરાત સરકારે નિર્ણય લીધેલો છે. તો નીચે આપેલા જે લિસ્ટ છે એમાંથી તમારે એક રાઇટ આન્સર સિલેક્ટ કરવાનો હોય તો ઓપ્શન્સ હોઈ શકે એ બીની અંદર ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ હોઈ શકે, સીમાં લેપર્ડ્સ અથવા દીપડા, ડીની અંદર ઘોડખોર. તો આવા તમને ઓપ્શન્સ આપેલા હોય તો તમારે ધ્યાન રાખવાનું છે કે સિંહ વસ્તી ગણતરી પ્રથમવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ જે છે એ સિંહ વસ્તી ગણતરીમાં કરવામાં આવશે. આગળ વધીએ પહેલાં મિત્રો, અમારા પેનડ્રાઈવ અને ટેબલેટ કોર્સીસ ગુજરાતની અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષામાં તમારી ખૂબ જ મદદ કરી શકે એમ છે. આની બધી જ ડિટેલ્સ તમને studyiq.com ઉપરથી મળી જશે. ઘણા બધા સ્ટુડન્ટ્સ જે છે એના મને મેસેજીસ મળતા હોય છે ફેસબુકની અંદર, તમે લોકો લખો છો. તો આનો આન્સર છે, ક્વેશ્ચન એ છે કે આ જે ગુજરાતના પેનડ્રાઈવ કોર્સ છે, રાઈટ, એમાં જેમાં હિસ્ટ્રી, કોન્સ્ટિટ્યુશન, પોલિટી આ ત્રણ સબ્જેક્ટ અમે કવર કરેલા છે, તો આ કઈ ભાષામાં છે? આ ગુજરાતી ભાષામાં છે, લેખિત ભાષા પણ ગુજરાતી જ છે. આમાં તાજેતરમાં એક સિરીઝ અમે ચાલુ કરેલી છે આ કોન્સ્ટિટ્યુશન અને પોલિટીમાં, જેમાં સંસદ એટલે કે આપણી પાર્લિયામેન્ટનો પાર્ટ 1 લેક્ચર જે છે ડિલિવર કરવામાં આવેલો છે. પાર્ટ 2 અને પાર્ટ 3 આવતા અઠવાડિયા સુધીમાં તમને મળી જશે. હિસ્ટ્રીમાં પણ એક લેક્ચર અમે તાજેતરમાં એડ કરેલો છે. વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ, મુખ્યમંત્રીએ ગુજરાતના સાયન્સ સિટી ખાતે વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ટેકનોલોજી સમિટને ખુલ્લી મૂકી છે. આપણા નવા મુખ્ય સચિવ અનિલ મુકીમે જણાવ્યું કે આંતરમાળખાકીય દ્રષ્ટિએ દેશભરમાં ગુજરાત પ્રથમ હરોળનું રાજ્ય છે.
ઔદ્યોગિક જગતના વ્યવહારુ પ્રશ્નો અને તેના ઉકેલ માટે તકનીકી સ્ટાર્ટઅપને પીઠબળ પૂરું પાડવા માટે આ સમિટ, જે આ વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સમિટ જે છે, એક એની નવી શરૂઆત છે. પછીનો ટોપિક છે નાગરિક સંશોધન બિલ. તમે જાણતા હશો કે આ બિલનો ખાસ કરીને નોર્થ ઇસ્ટર્ન સ્ટેટ્સમાં ઘણો બધો વિરોધ આપણને જોવા મળેલો છે. તો આ છે શું બિલ, એના વિશે વાત કરીએ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બિલ છે. નાગરિકત્વ સુધારા ખરડાને સંસદના બંને ગૃહોમાંથી, રાજ્યસભા અને લોકસભામાંથી બહુમતી મળી છે અને આ પસાર થઈ ગયું છે. સિટીઝનશીપ અમેન્ડમેન્ટ બિલ 2019 એક ભારતની સંસદનો કાયદો છે. આમાં અફઘાનિસ્તાનના જે હિન્દુઓ છે, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી, આ છ કોમ્યુનિટીઝ છે. આ છ કોમ્યુનિટીઝના નામ પણ તમારે યાદ રાખવાના છે. તો એવા કોઈ વ્યક્તિ જે આ કોમ્યુનિટીના હોય અને તેઓ ગેરકાયદેસર રીતે ભારતમાં સ્થળાંતર અથવા તો માઇગ્રેટ થઈ ગયા હોય, તો આવા લોકોને સિટીઝનશીપ આપવામાં આવશે, ભારતની નાગરિકતા આપવામાં એમને આવશે. તો એના માટે આ જે બિલ છે એમાં 1955નો જે અધિનિયમ છે, નાગરિકત્વ અધિનિયમ, એની અંદર સુધારો કરવામાં આવ્યો છે. આ સિવાય બાંગ્લાદેશ અને પાકિસ્તાન, આ બે દેશોમાંથી કોઈ વ્યક્તિ 1 ડિસેમ્બર 2014 પહેલાં અથવા તો એ દિવસે ભારતની અંદર જો એ લોકો એન્ટર થયા હોય, રાઈટ, તો પહેલાં એવો નિયમ હતો કે 11 વર્ષ સુધી જો તે અહીંયા રહેતા હોય તો એમને ચાન્સ મળે કે એ ભારતના નાગરિક બની શકે, ઇન્ડિયન સિટીઝનશીપ બની શકે. પણ હવે આ 11 વર્ષની જે લિમિટ હતી એને ઘટાડીને 5 વર્ષ કરવામાં આવેલી છે. તો આ છૂટછાટ આપવામાં આવેલી છે આ બિલમાં. આ બિલનો વિરોધ કદાચ એટલે થાય છે કારણ કે આની અંદર એક કોમ્યુનિટી બાકાત છે, એ છે મુસ્લિમ્સ, રાઈટ. આની પાછળનું એક કારણ શું હોઈ શકે, હું તમારી સામે, હું જે સમજું છું એ તમારી સામે મૂકું છું. આ ત્રણ દેશ જે છે, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ, આમાં સૌથી વધારે વસ્તી કઈ કોમ્યુનિટીની છે તમને ખ્યાલ હશે, મુસ્લિમ્સની છે. તો ભારત સરકારનું એવું કહેવું છે કે એક દેશ, આ ત્રણ જે દેશ છે આ મુસ્લિમ દેશો છે, તો મુસ્લિમ દેશોની અંદર મુસલમાનો સાથે તો વધીને શું ખોટું થાય, એમ નાના મોટા જે ક્રાઇમ્સ થતા હોય તો એ લો એન્ડ ઓર્ડરના ઇસ્યુઝ હોઈ શકે, પણ એક કોઈ વ્યક્તિના ધર્મને ધ્યાનમાં રાખીને એમના વિરુદ્ધ જો કોઈ ક્રાઇમ કરવામાં આવતા હોય તો એ મુસલમાનો સામે ન થાય આ દેશોની અંદર. પણ બાકીની જે 6 કોમ્યુનિટીઝ છે એમની ઉપર આવા ક્રાઇમ્સ થાય છે, તો એને જ ધ્યાનમાં રાખીને આ વસ્તુ અથવા તો આ બિલની અંદર આ છૂટછાટ જે છે આ 6 કોમ્યુનિટીઝને આપવામાં આવેલી છે. પછી વાત કરીએ ઇલેક્ટ્રિક બસ વિશે. અમદાવાદ શહેર નગરપાલિકા દ્વારા 300 જેટલી ઇલેક્ટ્રિક બસ શહેરના માર્ગ પર દોડાવવામાં આવશે. અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરા એક ખૂબ જ સક્સેસફુલ મ્યુનિસિપલ કમિશનર છે. તેઓ રાજકોટના પણ કમિશનર હતા. તો વિજય નહેરાએ જણાવ્યું કે 26 જાન્યુઆરીથી પ્રથમ તબક્કામાં 50 બસો માર્ગ ઉપર મૂકવામાં આવશે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અને પ્રદૂષણ ઘટાડવાના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું છે. લાઇવલીહુડ મિશન, નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન યોજના અંતર્ગત ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની ગાંધીનગર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટ દ્વારા એન્જિનિયરિંગ એસોસિએશન હોલ ખાતે બેંક ઓરિએન્ટેશન વર્કશોપ ઓન ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન, વિત્તીય સમાવેશન માટેનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. કાર્યક્રમ દરમિયાન યોજના હેઠળ સ્વ સહાય જૂથો એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપ અથવા તો સ્વ સહાય જૂથોને સૌથી વધુ ફાઇનાન્સ કરનાર બેંકના બ્રાન્ચ મેનેજર અને બેંકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ હતા. સ્વ સહાય જૂથમાં ગરીબ પરિવારની બહેનો જોડાયેલ છે અને તેઓની મદદ કરીને તેઓના આર્થિક સામાજિક વિકાસમાં એક ખૂબ જ મોટો ડેવલપમેન્ટ અથવા તો બદલાવ આપણે લાવી શકીએ છીએ. જ્યારે કોઈ આવી સ્વ સહાય જૂથમાં જોડાયેલી મહિલાઓની મદદ કરવામાં આવે છે ત્યારે માત્ર એ મહિલાની જ નહીં પણ એ આખા પરિવારની મદદ થઈ શકે છે. લાસ્ટ આજનો ટોપિક છે ડાંગ પૂજા. આદિવાસી જિલ્લા ડાંગમાં હાલમાં ખેતી બાદ તૈયાર થયેલા ધાન્યની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આહવાના ડુંગરી ફળિયામાં ભાયા રાખવામાં આવ્યા છે. આ ભાયાએ ડુંગર
માવલીની એક પ્રકારની પૂજા હોય છે. ડાંગ પ્રકૃતિ પૂજા કરનાર આદિવાસીઓ ચોમાસું પાક અને ગામના ઢોર ઢાકરને રોગચાળો ન થાય એવી આમાં પ્રાર્થના કરે છે, પૂજા કરે છે. આદિવાસી યુવાનો 7 દિવસ સુધી ઘર બહાર રાતવાસો કરવો પડે છે, જ્યાં ભગત દ્વારા થાળીવાદ્ય ગાયન અને નૃત્ય આખી રાત કરી દિવસ દરમિયાન ગામડામાં ફાળો ઉઘરાવે છે અને 7મા દિવસે ડુંગર માલવીના થાનકે જઈ આરાધ્ય દેવોને નવવત ચડાવી નવા પાક અનાજ જે છે પછી ઘર માટે વપરાય છે. અન્નપૂર્ણા દેવીની પણ પૂજા અને આશીર્વાદ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને આહવા ખાતે યોજાયેલ પૂજામાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે. તો એક ઇન્ફોર્મેશન છે કે ડાંગ પૂજા જે છે, હવે ફોર એક્ઝામ્પલ મેઇન્સ એક્ઝામિનેશનની અંદર દાખલા તરીકે યુનો ઘણીવાર તમારે ક્રિએટિવ આન્સર્સ લખવાના હોય છે, ઇનફેક્ટ ક્રિએટિવ આન્સર્સ જે છે એને જ સૌથી વધારે માર્ક પણ મળતા હોય છે. તો આ બધી આવી જે કોઈ તમે વસ્તુ વાંચો રાઈટ, તો ડોન્ટ જસ્ટ ઇગ્નોર કે ખાલી વાંચી લીધું ધેટ્સ ઇટ, એની ઉપર થોડુંક વિચારો. આ જે આદિવાસીઓની પ્રથા છે એની એના પરથી આપણે શું શીખી શકીએ. અહીંયા એક શબ્દ છે પ્રકૃતિ પૂજા કરનારા. પ્રકૃતિની પૂજા જે કોઈ વ્યક્તિ અથવા તો કોઈ સમુદાય કરતું હોય તો એ પ્રકૃતિનો નાશ અથવા તો એવી કોઈ વસ્તુ ન કરે જેનાથી પ્રકૃતિ જે છે એમાં પ્રદૂષણ થાય. પણ આજનો આપણો જે જમાનો છે એની અંદર આપણે જેટલી બધી વસ્તુઓ કરીએ છીએ, આપણે મોટરસાઇકલ ચલાવીએ, યુનો ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરીએ, તો આ બધી જ વસ્તુમાં ક્યાંક ને ક્યાંક પ્રકૃતિને ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે. તો જે ટ્રેડિશનલ મેથડ્સ છે, જે આદિવાસીઓની મેથડ્સ છે, તો એનો ઉપયોગ આપણે એમની પાસેથી શું શીખી શકીએ અને કઈ કઈ એવી વસ્તુઓ છે જેનું આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી શકીએ, શું આનાથી પોલ્યુશન લેવલ ઓછું ન થઈ શકે? ઓફકોર્સ થઈ શકે. તો આવા પણ પોઈન્ટ્સ ઉપર તમારે વિચારવું જોઈએ અને આને પણ તમે આન્સરની અંદર એડ કરી શકો છો. ધેટ્સ એવરીથિંગ ઇન ટુડેઝ ડિસ્કશન ડિયર ફ્રેન્ડ્સ. આ લેક્ચરને બીજા સ્ટુડન્ટ સાથે પણ શેર કરજો એન્ડ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ કરો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ હિટ ધ લાઇક બટન. એન્જોય યોર સ્ટડીઝ. જય હિન્દ.